જય શ્રી કૃષ્ણ. મારું નામ કમળાબેન છે. આજે આપણે પાણીપુરી બનાવશું. બધી સામગ્રી જોઈ લે. આ બટેટા છે, આ ચણા છે, લીલી મરચી છે, કોથમરી છે, ફુદીનો છે, આ પૂરી છે, કાંદા છે, આ મસાલો છે ને આ જેવી સેવ છે. કુકર પાણી લીધું છે. હવે આપણે ગેસ ઉપર પહેલાં આપણે ચણા નાખી દઈએ અંદર. પછી 2 બટકા આને કરી નાખીએ. નાના આખા રાખવાના. જોઈએ પ્રમાણે મીઠું નાખશું. આપણે કુકર બંધ કરી દેવું. કોક તીખું ખાય તો વધારે મરચી નાખી, મોળું ખાતા હોય તો ઓછી મરચી નાખી. ફુદીનો બી મિક્સ કરીને સુધારીને ખાંડી નાખી. ખંડાઈ ગયો છે. આપણે મસાલામાં નાખી દઈએ. આ મસાલો છે પાણીપુરીનો. થોડું ખાટું પાણી થાય તો સારું. છોકરાને ખાટું પાણી મજા આવે. ખાટું ને તીખું પાણી હોય તો છોકરાને બહુ મજા આવે કે ખાટું જ પાણી બનાવજો. હવે આપણે ઝીણી ફેરવી નાખીએ અંદર. પાણી તૈયાર થઈ ગયું છે. હવે આપણે બટેટા બફાઈ ગયા જોઈ લઈએ. ચણાને બે પછી ગાળી લેશું. ચણા બટાટા બફાઈ ગયા છે. હવે ખોલી દીધું. ચણા ભેગે બટેટા નાખીને તે લાલ થઈ જાય બટેટા. હો જો બટેટા બફાઈ ગયા છે. ફોલી નાખીએ આપણે. બટાટા બફાઈ ગયા છે. આપણે એને સૂંદો કરી નાખીએ. થોડું ખાતું એટલે 3 ચમચી મરચું નાખ્યું સામાં. જોઈ પ્રમાણમાં મીઠું નાખ્યું. આમાં 1 ચમચો પાણીપુરીનો પાણી નાખ્યું આમાં.
થઈ ગઈ છે. હવે આપણે એમાં માવો ભરશું. આપણી પાણીપુરી. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. ફોટો